કઈ વખાણ કરવા માટે નહીં, પણ પાલામાં મને ખ્યાલ આવ્યો હતો એટલે ભીખુબા જાડેજા માટે ખાલી એટલું કહીશ કે ધણહેરની જમીન હતી. ટૂંકમાં આપ બધા ગામના છો, આપને ખબર હોય. અને ઈ જમીન જયારે દબાવવા આવી તેથી કીધું તું મારી પોતાની હોય તો એના માટે હું ભલે કાંઈ વધારે ન કરું, પણ ધણહેરની ગાયોની જમીન જો દબાવી લેવામાં આવશે અને ઈ જમીન પાછી ન લઉં, છૂટી કરું તો હું જાડેજો નહીં. આટલી તો મને ખબર પડે છે. જાતા બાપુ કી જમી અન કરે ની પરાક્રમ કોઈ, તો એની જણનારી ભારે મોઈ એને ઉપાડ્યો 9 માસ. એના માટે આપણે આને ગાયું માટે, ધર્મ માટે મને તો વિચાર થાય આમાં હું આવું. હું હવે જે વાત નાનકડી કહેવા જઈ રહ્યો છે એમાં આપણી બધાને હું મને કહું છું કે આપણે હિન્દુ ધર્મ માટે આપણે ઘણું બધું બોલાય છે બધું, અને બોલવું જોઈએ, સારી વાત. પણ એક વસ્તુનો આપણે કદાચ ક્યાંક પાછા પડ્યા હોય તો ઈ પણ ખરી વાત છે કે રોડ ઉપર, હાઈવે ઉપર આપણે જઈ તો ઠારો ઠાર ગાયું અથવા તો નંદી ઉભા હોય, ખૂટિયા ઉભા હોય, ગોટલા ઉભા હોય રોડ ઉપર. આપણે કરોડો હિન્દુઓ છે ભારતમાં, એમાં હું આવું. આપણે આના માટે કંઈક કરવું જોઈએ. કરોડો હિન્દુ આપણે હોય ને આપણે માં કહેતા હોય ને એના ગોધા એટલે આમ મહાદેવ ભોળિયાનાથનો નંદી એને કહેતા હોય અને એને હાચવાતા ન હોય, પછી આપણે હાવ વાતો કરી કે અમે આમ કરી નાખશું ને અમે તેમ કરી નાખશું ને અમે, તો પેલા ઈ આપણી ફરજ. એમાં હું આવું. પણ હવે ખબર નહીં આપણે ક્યાં મામા કાચા પડતા હોય, પણ રોડ ઉપર કાં ઈ મરે ને કાં બીજાને મારે. હાઈવે ઉપર ટોળા બેઠા હોય ખૂંટિયામાં, તો આ અહીંયા ન બેહવા જોઈએ, ત્યાંથી લઈ લેજો ને એમ નથી કેતો. દરેક હિન્દુ પોતાના કોકને ઘરે ગાય વ્યાણી હોય ત્યાંથી જ ગોતો આવ્યો હોય છે. તમે વગડામાં ગાય વ્યાણી અને ઈ ગાય પાછી વહુકી ગીતા સુધી કોઈની નહોતી એવું ક્યાંય ભાળ્યું હોય મને કહેજો. તો કોકના કોકે વાસડાને છોડ્યો હોય છે ને, કોકના કોકે ત્યાંથી, કારણ કે ઈ હવે કામના નથી. એટલે તો એ પણ મારે અને તમારે કરવું જોશે. ઈ પણ મને તમને જયારે સમજાય ત્યારે સાચી વસ્તુ આવી છે. અને એવો ડાડો સોલંકી વસરાજ જુંગીવાળો ઈ વીર વસરાજ જયારે ગાયું માતાજી માટે યુદ્ધના મેદાનમાં શંકરનો ગણ ઉતરે છે, એના માટે એક સપાખરું છે. ઈ સપાખરું આપને મજા આવશે. વીર વસરાજના લગ્ન થાય છે ત્યાંથી યુદ્ધમાં ઉતર્યો ત્યાં સુધીનું વર્ણન છે ચારણી સાહિત્યના. સપાખરામાં ગીગા બાપુ કુંચાલા ચારણ કવિ લખે છે. લારા જાનૈયા હજારા લઈ હાલો પ્રણ વાને લાડો રાણો હસો મારા થાય ચોખારા રાજંદ ગન ચોક દારા લંદ કારા હેમ છડી વાળા હાથે નકારા થંબાળો ધૂર્યા ઉકળ્યા નરંગ રાજે રંબા તાણા ટોળા ગીતડા ચકોળા રાજે રંગ ચોળા પટોળામાં સોપે ગણી નાર ગતે હે ટોળા રમ ચોળા પાઉન્ડ જાગતી હાલે રૂપ ગોળા અંગ ચોળા સીધા ગણકાર હાઈ દળા હુકળ તો પેદળા હિતાક હોવે તેને દંત સોળા જાણે મેળા ગીરી ધૂમ કને વાદળા બ્રહ્મંડા વાળા ધુવાથી ઢંકાણો રવિ વાદળા બ્રહ્મંડા વાળા ધુવાથી ઢંકાણો રવિ દેવળા જોગળા થાવે અવાજા બંદૂકના તો જાન ચણ ઠાઠ પીણ્યા નહીં મણા કોઈ વાતે નમણા જાનૈયા જાણે કમણા ના હોર ગમણા સોપતા જાણા કીન ખાબ જાણા તાકો થાય માપા વેલું રોતા બન્યા ઠોર ઠોર. મારુતનો સૂત જાણે મંડાણો લંકાને માથે, મારુતનો સૂત જાણે મંડાણો લંકાને માથે. એવા રાજપૂતે કામ કર્યા અદભૂત કને જમદૂત થીને ડેગો મન મજબૂત જન નાફીળો વિદ્યુત વેગે વાછરો આકરું